નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે જે વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલની એક્ઝામ પ્રિપેરેશન માટે જે MCQની સિરીઝ આપણે જોઈએ છીએ તેમાં આજે આપણે બેઝિક્સ ઓફ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ MCQ પાર્ટ 2 જે છે તે આપણે જોઈશું। આ પાર્ટ 2માં આપણે ઇલેક્ટ્રિક વર્ક, પાવર એન્ડ એનર્જીને લગતા જે કેટલાક MCQ છે તેના વિશે આપણે માહિતી મેળવીશું। તો ચાલો મિત્રો આપણે શરૂઆત કરીએ। તો સૌપ્રથમ આપણે પહેલો MCQ જોઈએ તો તમને કીધેલું છે અ કિલોવોટ અવર ઇઝ ધ યુનિટ ઓફ, એટલે કે જે કિલોવોટ અવર છે એ કેનું યુનિટ છે। તમને ઓપ્શન આપેલા છે A એનર્જી, B પાવર, C ઇલેક્ટ્રિક ચાર્જ, D ઇલેક્ટ્રિક કરંટ। તો આપણને બધાને ખબર છે કે કિલોવોટ અવર જે યુનિટ છે એ એનર્જી માટે યુઝ થાય છે, તો આપણો આન્સર આના માટે રહેશે ઓપ્શન A એનર્જી। ત્યારબાદ બીજો MCQ આપણે જોઈએ તો તમને કીધેલું છે હીટ પ્રોડ્યુસ્ડ ઇન અ કંડક્ટર ડિપેન્ડ્સ, એટલે કે કોઈ પણ કંડક્ટરમાં જે હીટ પ્રોડ્યુસ થાય છે તો એ હીટ કેના પર ડિપેન્ડન્ટ હોય છે। ઓપ્શન આપણે આપેલા છે ઇન્વર્સલી ઓન ટાઈમ, ડિરેક્ટલી ઓન ટાઈમ, બોથ એન્ડ નન ઓફ ધ અબોવ। હવે બેઝિકલી હીટ પ્રોડ્યુસ ઇન અ કંડક્ટરમાં જે હીટ પ્રોડ્યુસ થાય છે તો એ હીટ પ્રોડ્યુસ થાય એના માટેનું ઇક્વેશન છે આપણે બધાને ખબર હોવી જોઈએ। એ ઇક્વેશન છે H=I²R × T, બરાબર। તો અહીંયા કરંટ, રેઝિસ્ટન્સ અને ટી એટલે કે ટાઈમ આપેલો છે, તો તમને ટાઈમના બધા ઓપ્શન આપેલા છે, તો H=I²RT, I અને R આપણે કોન્સ્ટન્ટ લઈએ તો H ઇઝ ડિરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ટી, એટલે આપણે કહી શકીએ કે હીટ પ્રોડ્યુસ ઇન અ કંડક્ટર ડિપેન્ડ્સ ડિરેક્ટલી ઓન ટાઈમ। સો આપણો આન્સર થશે B ડિરેક્ટલી ઓન ટાઈમ। ત્યારબાદ થર્ડ MCQ આપણે જોઈએ તો આપણે કીધેલું છે ઇફ અ પોટેન્શિયલ ડિફરન્સ એક્રોસ અ કંડક્ટર ઓફ અ મટીરિયલ ઓફ રેઝિસ્ટિવિટી રો રિમેન્સ કોન્સ્ટન્ટ ધેન હીટ પ્રોડ્યુસ ઇન ધ કંડક્ટર ઇઝ પ્રપોર્શનલ ટુ। તમને એવું કીધેલું છે કે પોટેન્શિયલ ડિફરન્સ એક્રોસ અ કંડક્ટર ઓફ અ મટીરિયલ ઓફ રેઝિસ્ટિવિટી રો રિમેન્સ કોન્સ્ટન્ટ, એટલે કે એવો કંડક્ટર મટીરિયલ છે કે જેની રેઝિસ્ટિવિટી રો છે અને એની અક્રોસમાં જે પોટેન્શિયલ ડિફરન્સ છે, પોટેન્શિયલ ડિફરન્સ કોન્સ્ટન્ટ છે, બરાબર। તો આ કંડક્ટરમાં જે હીટ પ્રોડ્યુસ થાય છે કેના પ્રપોર્શનલમાં હશે, તો એના માટેના તમને ઓપ્શન આપેલા છે A રો, B રો સ્ક્વેર, C 1/ρ એન્ડ D નન ઓફ ધ અબોવ। હવે આના માટે પણ આપણે જે હમણાં ઇક્વેશન જોયું હીટનું, એ ઇક્વેશન પરથી આપણે એનું કોઈ પણ મટીરિયલ, કંડક્ટરના મટીરિયલની રેઝિસ્ટિવિટી સાથે આ હીટ છે એ શું રિલેશન ધરાવે છે આપણે ફાઇન્ડ આઉટ કરવું પડે, બરાબર। તો આપણે સોલ્યુશન જોઈએ તો સોલ્યુશનમાં આપણને ખબર છે કે H=V²/R, રાઈટ। તો R=ρL/A। હવે અહીંયા આપણે R જે રેઝિસ્ટન્સ લીધેલો છે એની જગ્યાએ આપણે મૂકી દીધું ρL/A। તો અહીંયા ρL ના છેદમાં A, ધેટ મીન્સ કે છેદનો છેદ આપણે અંશમાં લઈ લઈએ તો તમને મળશે V²A/ρL, બરાબર। તો હવે અહીંયા જો આપણે V એટલે કે પોટેન્શિયલ કોન્સ્ટન્ટ લઈએ છીએ, A એટલે કે ક્રોસ સેક્શનલ એરિયા કોન્સ્ટન્ટ લઈએ છીએ અને L એટલે કે જે કંડક્ટર છે એની લેન્થ પણ આપણે કોન્સ્ટન્ટ કન્સિડર કરીએ તો ડાયરેક્ટલી આપણે લખી શકીએ કે H ઇઝ ડિરેક્ટલી પ્રપોર્શનલ ઓર H ઇઝ પ્રપોર્શનલ ટુ 1/ρ। ધેટ મીન્સ કે આના આધારે આપણે કહી શકીએ કે આપણો આન્સર શું આવશે, તો આ MCQ માટેનો આપણો આન્સર આવશે C 1/ρ। ત્યારબાદ ફોર્થ MCQ આપણે જોઈએ તો તમને ફોર્થ MCQમાં કીધેલું છે 1 કિલોવોટ અવર ઇઝ ઇક્વલ ટુ, 1 કિલોવોટ અવર ઇઝ ઇક્વલ ટુ શું થાય। હવે પહેલાં તો જોઈએ ઓપ્શન આપણે સામાં આપેલા છે તો જૂલમાં છે, તો પહેલો ઓપ્શન છે 36 × 10³ જૂલ, B 10³ જૂલ, C 36 × 10⁵ જૂલ એન્ડ D 10⁵ જૂલ। હવે આ વસ્તુ તમારે યાદ જ રાખવી પડે કે 1 કિલોવોટ અવર ઇઝ ઇક્વલ ટુ C 36 × 10⁵ જૂલ તરીકે આપણે લખી શકીએ છીએ। ઘણી વખત તમને MCQ કોઈ એક્ઝામ્પલ રૂપે પૂછાય તો ત્યારે તમને કદાચ જે છે એ જૂલમાં આપેલું હોય, એનર્જી જે છે જૂલમાં આપેલી હોય અને એના આધારે કોઈ બીજી ક્વોન્ટિટી તમને ફાઇન્ડ આઉટ કરવાની કીધી હોય તો ફર્સ્ટ ઓફ ઓલ એ જૂલમાંથી આપણે કિલોવોટ અવરમાં અથવા તો કિલોવોટ અવરમાંથી જૂલમાં આપણે કન્વર્ટ કરતા આવડવું જોઈએ। એટલા માટે 1 કિલોવોટ અવર ઇઝ ઇક્વલ ટુ 36 × 10⁵ જૂલ વડે આપણે દર્શાવી શકીએ છીએ। ત્યારબાદ આપણે MCQ નંબર 5 જોઈએ તો એમાં તમને કીધેલું છે ધ હીટર એલિમેન્ટ ઇન અ ઇલેક્ટ્રિકલ આયન ઇઝ મેડ ઓફ। ઇલેક્ટ્રિકલ આયન આપણે જે વાપરીએ છીએ એમાં જે હીટર એલિમેન્ટ તરીકે શાનો યુઝ થાય છે, શાનો ઉપયોગ થાય છે અથવા તો કેનું બનેલું હોય છે, તો ઓપ્શન આપણને આપેલા છે A નિક્રોમ, B આયન,
સી ટંગસ્ટન એન્ડ ડી કોન્સ્ટન્ટન. તો આના માટેનો આન્સર થશે આપણો આન્સર એ નિક્રોમ, એટલે કે જે ઇલેક્ટ્રિક આયનનો જે હીટર એલિમેન્ટ છે, હીટર એલિમેન્ટ બેઝિકલી નિક્રોમનો બનેલો હોય છે. ત્યારબાદ નેક્સ્ટ MCQ આપણે જોઈએ. ફ્યુઝ વાયર ઇઝ અ વાયર ઓફ, જે ફ્યુઝ વાયર છે એ વાયર ઓફ, તો ઓપ્શન આપેલો છે હાઈ રેઝિસ્ટન્સ એન્ડ લો મેલ્ટિંગ પોઈન્ટ, હાઈ રેઝિસ્ટન્સ એન્ડ હાઈ મેલ્ટિંગ પોઈન્ટ, લો રેઝિસ્ટન્સ એન્ડ લો મેલ્ટિંગ પોઈન્ટ, એન્ડ ડી આપેલો છે લો રેઝિસ્ટન્સ એન્ડ હાઈ મેલ્ટિંગ પોઈન્ટ. હવે બેઝિકલી આપણે ફ્યુઝનો ઉપયોગ શા માટે કરીએ છીએ આપણને બધાને ખબર હશે જ, બરાબર. આપણે ક્યારેય પણ કોઈ ફોલ્ટના કારણે કરંટનું જે વેલ્યુ છે વધી જાય તો એના લીધે આપણા એપ્લાયન્સીસ છે અથવા તો જે લોડ કનેક્ટ કરેલો હોય એને ડેમેજ ના થાય, એટલા માટે આપણે ફ્યુઝને કનેક્ટ કરીએ છીએ. જો કરંટ એની લિમિટ કરતાં વધી જશે તો ફ્યુઝ આપણો બ્લો અપ થઈ જશે, બરાબર. તો હવે ફ્યુઝ બ્લો અપ થઈ જાય તો ફ્યુઝ વાયર છે એમાં આપણે બે વસ્તુ અહીંયા ઇન્ડિકેટ કરેલી છે બધા જ ઓપ્શનમાં, કે એનો રેઝિસ્ટન્સ અને એનો મેલ્ટિંગ પોઈન્ટ. તો બેઝિકલી જો ફ્યુઝ વાયર છે એનો મેલ્ટિંગ પોઈન્ટ બહુ વધારે હાઈ હોય તો એનો મતલબ શું થાય કે તમારો જે ફ્યુઝ છે એ ઘણા લાંબા સમય સુધી એ કરંટ એમાંથી પસાર થશે ત્યારે એ મેલ્ટ થશે, ત્યારે એ પીગળશે અને તમારો ફ્યુઝ બ્લો અપ થશે. એટલે હાઈ મેલ્ટિંગ પોઈન્ટ તો પોસિબલ જ નથી. તો લો મેલ્ટિંગ પોઈન્ટવાળો આ ઓપ્શન છે એ આપણો આન્સર આવશે. પણ એમાં પણ આપણી પાસે બે ઓપ્શન છે, હાઈ રેઝિસ્ટન્સ એન્ડ લો મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ લો રેઝિસ્ટન્સ એન્ડ લો મેલ્ટિંગ પોઈન્ટ. તો હવે આમાં થોડું આપણે વિચારીએ તો આમાં આપણો આન્સર આવશે એ હાઈ રેઝિસ્ટન્સ એન્ડ લો મેલ્ટિંગ પોઈન્ટ. તો આપણે કહી શકીએ કે ફ્યુઝ વાયર ઇઝ અ વાયર ઓફ હાઈ રેઝિસ્ટન્સ એન્ડ લો મેલ્ટિંગ પોઈન્ટ. ત્યારબાદ નેક્સ્ટ MCQ છે MCQ નંબર 7, જેમાં તમને કીધેલું છે લેમ્પ્સ યુઝડ ફોર હાઉસ લાઇટનિંગ આર કનેક્ટેડ ઇન સિરીઝ, બી પેરેલલ, સી મિક્સ ગ્રુપિંગ એન્ડ ડી આર્બિટરી મેનર. હવે આપણે જે હાઉસ લાઇટિંગ માટે જે બધા લેમ્પનો આપણે ઉપયોગ કરીએ છીએ, બેઝિકલી એ લેમ્પ કઈ રીતે કનેક્ટ કરેલા હોય, સિરીઝમાં, પેરેલલમાં, મિક્સમાં કે આર્બિટરી મેનર. તો આના માટે આપણે સિરીઝ પેરેલલનો કોન્સેપ્ટ ખબર હોય. હવે સપોઝ કે આપણે જો બધા જ લેમ્પ છે એને સિરીઝમાં કનેક્ટ કરીએ અને કોઈ કારણોસર કોઈ એક લેમ્પ છે એ બળી જાય, એ ઉડી જાય, બરાબર, તો બાકીના લેમ્પ પણ બંધ થઈ જશે, કારણ કે સિરીઝમાં છે એટલે એક વસ્તુ ત્યાંથી કહી શકાય કે બ્લો અપ થઈ જશે તો એ આખી સર્કિટ છે તમારી ઓપન પાથ થઈ જશે, તો કરંટ આગળ પસાર જ નહીં થાય, તો બાકીના લેમ્પ પણ ઓફ થઈ જશે. જો આપણે પેરેલલમાં કનેક્ટ કરેલા હોય, પેરેલલમાં જ્યારે કનેક્શન આપીએ ત્યારે કોઈ એક વસ્તુ એ છે એ બ્લો અપ થઈ જાય તો બાકીના બધાને કરંટ તો મળવાનો જ છે, તો એ ચાલુ રહેશે. તો હવે આપણે હાઉસ લાઇટિંગ માટે જ્યારે આવા લેમ્પના કનેક્શન કરતા હોઈએ તો બેઝિકલી આપણે કેમાં કરશું, તો કે આન્સર આવશે બી પેરેલલમાં, એટલે કે લેમ્પ્સ યુઝડ ફોર હાઉસ લાઇટનિંગ આર કનેક્ટેડ ઇન પેરેલલ. જો આપણે પેરેલલમાં કનેક્ટ કરેલા હોય તો જે પેરેલલમાં એક કરતાં વધારે કનેક્ટ કરેલા હોય તો એમાંથી કોઈ એક લેમ્પ છે એ ઉડી જશે, બળી જશે, તો બાકીના લેમ્પ છે એ પોતાનું જે ફંક્શન છે એ ચાલુ રાખશે, એના કામમાં કોઈ પણ પ્રકારની ઇફેક્ટ આપણને જોવા મળશે નહીં. ત્યારબાદ નેક્સ્ટ MCQ આપણે જોઈએ MCQ નંબર 8. MCQ 8માં તમને કીધેલું છે 3 ઇલેક્ટ્રિક બલ્બ્સ 40 વોટ, 60 વોટ એન્ડ 100 વોટ આર ડિઝાઇન ટુ વર્ક ઓન અ 220 વોલ્ટ મેન્સ. 3 બલ્બ આપેલા છે, એના પાવર રેટિંગ તમને આપેલા છે 40 વોટ, 60 વોટ, 100 વોટ, અને કીધેલું છે કે 220 વોલ્ટના મેન્સ સાથે જોડેલો છે. વિચ બલ્બ વિલ બર્ન મોસ્ટ બ્રાઇટલી ઇફ દે આર કનેક્ટેડ ઇન સિરીઝ એક્રોસ 220 વોલ્ટ મેન્સ. હવે આ 3 બલ્બ જે છે એને આપણે સિરીઝમાં કનેક્ટ કરેલા હોય તો આ 3 બલ્બમાંથી કયો બલ્બ જે છે એ બ્રાઇટલી વધારે પ્રકાશ તમને પ્રોવાઈડ કરશે? તો ઓપ્શનમાં 100 વોટ, 40 વોટ, 60 વોટ એન્ડ ઓલ બલ્બ્સ વિલ બર્ન ઇક્વલી બ્રાઇટલી, બરાબર. તો આના માટે હવે આપણને એનો કોન્સેપ્ટ ખબર હોવો જોઈએ. 3 બલ્બ અલગ અલગ પાવર રેટિંગના છે, 220 વોલ્ટના મેન્સ સાથે આપણે સિરીઝમાં એને કનેક્ટ કરેલા છે, બરાબર. તો એનો આન્સર આપણે કહી શકીએ 40 વોટ, કારણ કે 40 વોટનો જે બલ્બ છે એ બલ્બ વધારે પ્રકાશિત થશે. શા માટે? કારણ કે આપણી પાસે ઇક્વેશન છે, કોઈ પણ પાવરનો આપણે ઇક્વેશન ફાઇન્ડ આઉટ કરી તો P ઇઝ ઇક્વલ ટુ V² ડિવાઈડ બાય R, બરાબર. હવે V² ડિવાઈડ બાય R આપણે લઈએ, બરાબર, તો V² ડિવાઈડ બાય R માટે આપણે જોઈ શકીએ છીએ કે તમારો વોલ્ટેજ તો કોન્સ્ટન્ટ છે, 220 વોલ્ટના મેઇન સાથે જ આપણે એને કનેક્ટ કરેલો છે, તો P ઇઝ ઇક્વલ ટુ V² ડિવાઈડ બાય R, તો P ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ R.
હવે 40 વોટનો બલ્બ હોય તો 40 વોલ્ટના બલ્બના રેઝિસ્ટન્સ આરની વેલ્યુ 60 અને 100 વોલ્ટ કરતાં વધારે હશે, કારણ કે ઇન્વર્સલી પ્રપોર્શનલ છે. રેઝિસ્ટન્સની વેલ્યુ જેટલી વધારે હશે એટલો જ પાવર રેટિંગ એનો ઓછો હશે, બરાબર. એટલે 40 વોટનો બલ્બ છે એની રેઝિસ્ટન્સની વેલ્યુ વધારે હશે. અને આપણે ખબર છે કે આ બધા ઇલેક્ટ્રિક બલ્બ છે એમાં જે આપણે વાયર કનેક્ટ કરેલો હોય એ વાયરમાં I2RT જે લોસીસ થાય એના લીધે વાયર ગરમ થશે અને બલ્બ તમારો પ્રકાશ છે ફેંકશે. એટલે જેટલો રેઝિસ્ટન્સ વધારે એટલી જ હીટ વધારે પ્રોડ્યુસ થશે ને એટલો જ એ બલ્બ છે વધારે બ્રાઇટલી એ કહી શકાય કે લાઇટ જે છે એ લાઇટ તમને પ્રોવાઈડ કરશે. તો એટલા માટે અહીંયા આપણો જે આન્સર આવશે 40 વોટ. એટલે કે 40 વોટનો બલ્બ, જો આ 3 બલ્બ આપણે લગાવેલા હોય 40 વોટ, 60 વોલ્ટ અને 100 વોટ 220 વોલ્ટના મેન્સ સાથે સિરીઝમાં જોડેલા હોય તો એમાંથી 40 વોટનો બલ્બ જે છે એ સૌથી વધારે પ્રકાશિત થશે, કારણ કે આ 40 વોટના બલ્બનો રેઝિસ્ટન્સ જે છે એ સૌથી કહી શકાય કે વધારે હશે, કારણ કે જે પાવર રેટિંગ છે એ રેઝિસ્ટન્સના ઇન્વર્સલી પ્રપોર્શનલમાં હોય. એટલે રેઝિસ્ટન્સ જેટલો વધારે પાવર રેટિંગ એટલું ઓછો. રેઝિસ્ટન્સ જેટલો વધારે એટલી પ્રોડ્યુસ થતી હીટ વધારે હશે અને જેટલી હીટ વધારે એટલો આપણો બલ્બ જે છે વધારે પ્રકાશિત થશે ને એટલા માટે જ આપણો આન્સર અહીંયા આવશે બી 40 વોટ. ત્યારબાદ 9th MCQ આપણે જોઈએ. એપ્લાયન્સીસ બેઝડ ઓન હીટિંગ ઇફેક્ટ ઓફ અ કરંટ વર્ક ઓન. જે એપ્લાયન્સીસ આપણે યુઝ કરીએ છીએ કે જે હીટિંગ ઇફેક્ટ ઉપર કાર્ય કરે છે, બરાબર. હીટિંગ ઇફેક્ટ ઓફ કરંટ વર્ક ઓન. ઓપ્શન આપેલો છે DC ઓનલી, AC ઓનલી, બોથ DC એન્ડ AC એન્ડ નન ઓફ ધ અબો. તો આવા બધા જે ઇક્વિપમેન્ટ છે, એપ્લાયન્સીસ છે કે જે હીટિંગ ઇફેક્ટ, કરંટની હીટિંગ ઇફેક્ટ છે એના ઉપર એ કામ કરતા હોય તો એ DC ઉપર કામ કરતા હશે, AC ઉપર કરતા હશે કે બંને DC અને AC ઉપર કરતા હશે. તો ઓબ્વિયસલી આ બધા જેવા એપ્લાયન્સીસ છે એ બંને સપ્લાય એટલે કે DC સપ્લાય અને AC સપ્લાય બંને ઉપર કામ કરી શકે છે અને એટલા માટે જ આપણો આન્સર આવશે C, બોથ DC એન્ડ AC. એટલે કે જે બધા એપ્લાયન્સીસ કે જે હીટિંગ ઇફેક્ટ ઓફ કરંટ ઉપર કામ કરે છે એ બધા DC એઝ વેલ એઝ AC બંનેમાં આપણે ઓપરેટ કરાવી શકીએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ MCQ આપણે જોઈએ MCQ નંબર 10. MCQ નંબર 10માં તમને આપેલું છે 2 ઇલેક્ટ્રિક બલ્બ્સ હેવ અ ટંગસ્ટન ફિલામેન્ટ ઓફ સેમ લેન્થ. 2 ઇલેક્ટ્રિક બલ્બ તમને આપેલા છે જેમાં ટંગસ્ટન ફિલામેન્ટ યુઝ કરેલો છે પણ એની લંબાઈ કેવી છે? સરખી છે. ઇફ વન ઓફ ધેમ ગિવ્સ 60 વોટ એન્ડ ધ અધર 100 વોટ ધેન. જો એમાંથી એક છે એ 60 વોટનો હોય અને બીજો 100 વોટનો હોય તો તમને ઓપ્શન શું આપેલા છે? તો આપણે જોઈએ. એ કીધેલું છે 100 વોટ બલ્બ હેઝ અ થિકર ફિલામેન્ટ, 60 વોલ્ટ બલ્બ has a thicker filament. Both filaments are of the same thickness and insufficient information. એટલે કે તમને આ જે ક્વેશ્ચન પૂછેલો છે એના આધાર પરથી તમને એવું કીધું છે કે કયા બલ્બનો જે ફિલામેન્ટ છે એ થિકર હશે, એટલે કે એ વધારે જાડો હશે. હવે એના માટે પણ આપણી પાસે એક કોન્સેપ્ટ છે, એ કોન્સેપ્ટ અહીંયા યુઝ કરવો પડે. તો આપણે જોઈએ કે તમને કીધું છે, આપણે ખબર છે કે R ઇઝ ઇક્વલ ટુ રો L બાય A, બરાબર. ધ ફિલામેન્ટ ઓફ ધેટ બલ્બ ઇઝ થિકર વિચ હેઝ અ લો રેઝિસ્ટન્સ. જે ફિલામેન્ટનો રેઝિસ્ટન્સ જે છે એ ઓછો હશે એ ફિલામેન્ટ કેવો હશે? જાડો હશે. કારણ કે જુઓ R ઇઝ ઇક્વલ ટુ રો L બાય A, બરાબર. તો અહીંયા ક્રોસ સેક્શનલ એરિયા જે છે એ જે તે ફિલામેન્ટની થિકનેસ ઉપર ડિપેન્ડન્ટ કરે. જેમ ક્રોસ સેક્શનલ એરિયા વધારે હશે એમ એ ફિલામેન્ટ છે એ વધારે થિકર છે, વધારે જાડો છે એવું આપણે કહી શકીએ. હવે રેઝિસ્ટન્સ અને એ ક્રોસ સેક્શનલ એરિયા વચ્ચે ઇન્વર્સલી રિલેશન છે. ક્રોસ સેક્શનલ એરિયા જેટલો વધારે એટલો રેઝિસ્ટન્સ ઓછો, ક્રોસ સેક્શનલ એરિયા જેટલો ઓછો એટલો રેઝિસ્ટન્સ વધારે, બરાબર. હવે બેઝિકલી આપણે કીધું કે પાવર રેટિંગ જે છે તો P ઇઝ ઇક્વલ ટુ V² બાય R. તો પાવર જે છે એ રેઝિસ્ટન્સના ઇન્વર્સલી પ્રપોર્શનલમાં છે, બરાબર ને. તો અહીંયા આપણે કહેવાનું છે થિકર ફિલામેન્ટ કેનો હશે, એટલે કે કેનો ક્રોસ સેક્શનલ એરિયા જે છે એ વધારે હશે, કે જેનો રેઝિસ્ટન્સ છે એ રેઝિસ્ટન્સ ઓછો હોય એવા બલ્બનો ફિલામેન્ટ છે એ થિકર હોય. અને આપણે પાવર અને રેઝિસ્ટન્સનો રિલેશન જોયું, P ઇઝ ઇક્વલ ટુ V² બાય R. તો જેનો પાવર ઓછો હશે એનો રેઝિસ્ટન્સ વધારે હશે, બરાબર. અને જેનો પાવર વધારે હશે એનો રેઝિસ્ટન્સ ઓછો હશે. તો અહીંયા આપણે એવું કહીએ કે 100 વોટ બલ્બ હેઝ અ લેસ રેઝિસ્ટન્સ દેન ધ 60 વોટ બલ્બ. કારણ કે 100 વોટ P ઇઝ ઇક્વલ ટુ 100 છે અને P ઇઝ ઇક્વલ ટુ 60 લઈએ તો ઇન્વર્સલી પ્રપોર્શનલ છે. એટલે 100 વોટનો બલ્બ હશે એનો રેઝિસ્ટન્સ 60 વોટના બલ્બ કરતાં ઓછો હશે અને જેનો રેઝિસ્ટન્સ સૌથી ઓછો હશે એનો ક્રોસ સેક્શનલ એરિયા વધારે હશે. તો એટલા માટે આપણો આન્સર થશે A.
100 વોટ બલ્બ હેઝ અ થીકર ફિલામેન્ટ. 100 વોટનો બલ્બ જે છે એનો ફિલામેન્ટ કેવો હશે? તો કે જાડો ફિલામેન્ટ હશે 60 વોટની કમ્પેરિઝનમાં. ત્યારબાદ નેક્સ્ટ MCQ આપણે જોઈએ, MCQ નંબર 11. એમાં તમને કીધેલું છે 2 ઇલેક્ટ્રિક લેમ્પ્સ ઓફ 40 વોટ each are connected in parallel. 2 ઇલેક્ટ્રિક લેમ્પ આપેલા છે, બેયના રેટિંગ પાવર રેટિંગ 40 વોટ છે અને બોથ આર કનેક્ટેડ ઇન પેરેલલ. પેરેલલમાં આપણે કનેક્ટ કરેલા છે. ધ પાવર કન્ઝ્યુમ બાય ધ કોમ્બિનેશન ઇઝ. તો આ પેરેલલ કનેક્શનમાં 40 વોટના 2 બલ્બ કનેક્ટ કરેલા છે, તો એનો પાવર કેટલો મળશે? તો ઓપ્શન આપણી પાસે છે 20 વોટ, 60 વોટ, 80 વોટ અને 100 વોટ. તો હવે પેરેલલ કનેક્શન માટે આપણે જોઈએ તો પેરેલલ કનેક્શન આપણે કીધેલું છે, તો એના માટે આપણે રેઝિસ્ટન્સમાં ખબર છે કે રેઝિસ્ટન્સ જો પેરેલલી કનેક્ટેડ હોય તો આર એટલે કે ઇક્વિવેલન્ટ ટોટલ રેઝિસ્ટન્સ આર ઇઝ ઇક્વલ ટુ અથવા તો 1/r ઇઝ ઇક્વલ ટુ 1/r1 પ્લસ 1/r2. બરાબર. અને અહીંયા સેમ એ રિલેશન ઉપરથી આપણે પાવરનું રિલેશન જોઈએ તો આપણે કીધેલું હોય તો બંને સાઈડ આપણે v² વડે મલ્ટીપ્લાય કરી દઈએ તો પેરેલલ કનેક્શનમાં રેઝિસ્ટન્સનું ઇક્વેશન તો આપણે બધાને ખબર છે. હવે બંને બાજુ આપણે v² વડે મલ્ટીપ્લાય કરી દઈએ તો v² ડિવાઇડ બાય RT ઇઝ ઇક્વલ ટુ v² બાય R1 પ્લસ v² બાય R2 એન્ડ v² બાય R ઇઝ ઇક્વલ ટુ P. તો ટોટલ પાવર v² બાય RT ઇઝ ઇક્વલ ટુ dt ઇઝ ઇક્વલ ટુ P1 પ્લસ P2 વેર P1 ઇઝ ઇક્વલ ટુ v² બાય R1 એન્ડ P2 ઇઝ ઇક્વલ ટુ v² બાય R2. એટલે કે P1 અને P2 જે છે એ બંને બલ્બના પાવર રેટિંગ છે જે આપણે આપેલા છે 40 વોટ. તો 40 પ્લસ 40 ઇઝ ઇક્વલ ટુ 80 વોટ એ તમારો આન્સર થશે. સો આન્સર ઇઝ C 80 વોટ. એટલે અહીંયા એક વસ્તુ ધ્યાન રાખવાની કે જે રીતે રેઝિસ્ટન્સમાં રિલેશન છે એના કરતાં સિરીઝ પેરેલલ રેઝિસ્ટન્સનો સિરીઝ કોમ્બિનેશનમાં અને પેરેલલ કોમ્બિનેશનના જે ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સના ઇક્વેશન છે તો પાવરના ઇક્વેશન એના એક્ઝેક્ટલી ઉલટા થશે. એટલે કે સિરીઝમાં આપણે રેઝિસ્ટન્સ ફાઇન્ડ આઉટ કરવું હોય તો જેટલા રેઝિસ્ટન્સ હોય એનો સરવાળો કરીએ, જ્યારે સિરીઝમાં પાવર ફાઇન્ડ આઉટ કરવો હોય તો 1/PT ઇઝ ઇક્વલ ટુ 1/P1 પ્લસ 1/P2 ઇક્વેશનનો યુઝ કરી શકાય. અને ઉલટું લઈએ, જો પેરેલલમાં રેઝિસ્ટર કનેક્ટ કરેલા હોય તો એનું ઇક્વેશન થશે 1/RT ઇઝ ઇક્વલ ટુ 1/R1 પ્લસ 1/R2. અને પેરેલલમાં જો આપણે પાવર ફાઇન્ડ આઉટ કરવાનો હોય તો એનું ઇક્વેશન થશે PT ઇઝ ઇક્વલ ટુ P1 પ્લસ P2. એટલે અહીંયા પેરેલલ કનેક્શન છે, તો પેરેલલ કનેક્શન હોય તો જેટલા બલ્બ પેરેલલી કનેક્ટ કરેલા છે બધાના રેટિંગનો પાવર રેટિંગનો સરવાળો થશે. તો અહીંયા આપણી પાસે 40 વોટના 2 બલ્બ છે, એટલા માટે આપણે 40 પ્લસ 40 કરશું તો આપણો આન્સર મળશે C 80 વોટ. ત્યારબાદ નેક્સ્ટ MCQ જોઈએ, MCQ નંબર 12. તમને અહીંયા પણ એ જ કીધેલું છે 2 ઇલેક્ટ્રિક બલ્બ, 2 બલ્બ આપેલા છે 100 વોટ 250 વોલ્ટ એન્ડ 200 વોટ 250 વોલ્ટ. 2 બલ્બ છે 100 વોટ એન્ડ 200 વોટ અને 250 વોલ્ટના સપ્લાય સાથે આપણે કનેક્ટ કરેલા છે. અને કનેક્શન કેવું છે તો કે કનેક્ટેડ ઇન પેરેલલ. પેરેલલ કનેક્શન આપણે કરેલું છે એક્રોસ 500 વોલ્ટ લાઇન. 2 બલ્બ આપેલા છે 100 વોટ 250 વોલ્ટ અને 200 વોટ 250 વોલ્ટ. અને આ બંને બલ્બને આપણે કનેક્ટેડ ઇન પેરેલલ એક્રોસ 500 વોલ્ટ લાઇન, 500 વોલ્ટની લાઇન સાથે પેરેલલમાં કનેક્ટ કરેલા છે. હવે શું પૂછવા માગે છે ધેન, તો પહેલાં તો ઓપ્શન જોઈએ. એ આપેલું છે 100 વોટ બલ્બ વિલ બી ફ્યુઝડ, 200 વોટ બલ્બ વિલ બી ફ્યુઝ, બોથ બલ્બ્સ વિલ બી ફ્યુઝ, નો બલ્બ્સ વિલ બી ફ્યુઝ. હવે અહીંયા એક વસ્તુ ઓબ્ઝર્વ કરો, બંને બલ્બ આપેલા છે તો બંને બલ્બના વોલ્ટેજ રેટિંગ કેટલા છે? તો આપણે કીધેલું છે કે બંને બલ્બ જે છે એ બંને બલ્બ 250 વોલ્ટ વોલ્ટેજ રેટિંગ ધરાવે છે અને એને આપણે 500 વોલ્ટની લાઇન સાથે પેરેલલમાં કનેક્ટ કરીએ તો પેરેલલ કનેક્શનનું જો બેઝિક ફંડામેન્ટલ આપણે યાદ હોય તો આપણે ખબર છે કે પેરેલલમાં જેટલા પણ કમ્પોનન્ટ કનેક્ટ કરેલા હોય એ બધાની અક્રોસમાં વોલ્ટેજ છે એ સરખા જે સપ્લાયના વોલ્ટેજ આપેલા હોય એના જેટલા જ મળે. તો અહીંયા 500 વોલ્ટની લાઇન સાથે પેરેલલમાં 2 બલ્બને કનેક્ટ કરેલા છે તો 2 બલ્બને 500 વોલ્ટ મળશે. પણ આપણે જોઈએ તો બંને બલ્બના વોલ્ટેજ રેટિંગ કેટલા આપેલા છે? 250 વોલ્ટ. રેટિંગ 250 વોલ્ટનું છે અને જો આપણે એને 500 વોલ્ટ આપશું તો શું થશે? તો કે બંને બલ્બ છે એ ફ્યુઝ થઈ જશે, બંને બલ્બ ઉડી જશે. દેટ્સ વાય ધ આન્સર ઇઝ સી, બોથ બલ્બ્સ વિલ બી ફ્યુઝડ. ત્યારબાદ 13 MCQ આપણે જોઈએ તો એ તમને કીધેલું છે ફ્યુઝ વાયર ઇઝ મેડ અપ ઓફ. જે ફ્યુઝ વાયર છે શાનો બનેલો હોય છે? અલગ અલગ મટીરિયલ ઓપ્શનમાં છે. A કોપર, B ટંગસ્ટન, C લેડ ટીન એલોય એન્ડ D નાઇક્રોમ. હવે અહીંયા આપણે આગળ જોયું હતું કે ફ્યુઝ વાયર જે પણ મટીરિયલનો બનેલો હોય એ મટીરિયલ એક તો હાઈ રેઝિસ્ટન્સ ધરાવતો હોવો જોઈએ અને એનો મેલ્ટિંગ
પોઈન્ટ કેવો હોવો જોઈએ? લો મેલ્ટિંગ પોઈન્ટ ધરાવતો હોવો જોઈએ. તો બધા જ મટીરિયલમાં હાઈ રેઝિસ્ટન્સ એન્ડ લો મેલ્ટિંગ પોઈન્ટ ધરાવતું મટીરિયલ છે લેડ ટીન એલોય, એટલે કે ફ્યુઝ વાયર છે એ બેઝિકલી લેડ ટીન એલોય મટીરિયલના બનેલા હોય છે. નેક્સ્ટ MCQ જોઈએ, MCQ નંબર 14. તેમાં તમને કીધેલું છે યુ આર ગિવન ધ ફોલોઈંગ ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ. આપણે ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ આપેલા છે 1 કિલોવોટ 250 વોલ્ટ ઇલેક્ટ્રિક હીટર, 1 કિલોવોટ 250 વોલ્ટ ઇલેક્ટ્રિક કેટલ, 1 કિલોવોટ 250 વોલ્ટ ઇલેક્ટ્રિક બલ્બ. વિચ ઓફ ધીસ હેઝ ધ હાઈએસ્ટ રેઝિસ્ટન્સ? તો આ જે 3 એપ્લાયન્સીસ આપણને આપેલા છે તો આમાંથી કેનો રેઝિસ્ટન્સ છે એ હાયર હશે? તો ઓબ્વિયસલી અહીંયા તમને જે તે એપ્લાયન્સીસ આપેલા છે એનો પાવર રેટિંગ, વોલ્ટેજ રેટિંગ તમને આપેલા છે. સો P ઇઝ ઇક્વલ ટુ V²/R. R ફાઇન્ડ કરવું હોય તો V² ડિવાઈડ બાય P, બરાબર. હવે જોવા જઈએ તો બધાના વોલ્ટેજ અને પાવર રેટિંગ સરખા જ છે, તો બધાના રેઝિસ્ટન્સ કેવા મળવા જોઈએ? તો ઓપ્શન જોઈએ પહેલાં તો હીટર, a kettle, a bulb and all have a equal resistance. તો આપણે ઉપર જોયું એ પ્રમાણે બધાના પાવર રેટિંગ, બધાના વોલ્ટેજ રેટિંગ સેમ છે. ધેટ મીન્સ કે એઝ પર ધ ઇક્વેશન જો આપણે કેલ્ક્યુલેટ કરીએ તો બધાના જે રેઝિસ્ટન્સ મળશે, રેઝિસ્ટન્સ આપણને કેવા મળશે? ઇક્વલ રેઝિસ્ટન્સ એ મળશે. તો આપણો આન્સર થશે ડી, ઓલ હેવ અ ઇક્વલ રેઝિસ્ટન્સ. બધા જ જે એપ્લાયન્સીસ છે એ બધા એપ્લાયન્સીસમાં રેઝિસ્ટન્સ કેવો મળશે? સરખો મળશે. નેક્સ્ટ MCQ જોઈએ, MCQ નંબર 15. A heater coil rated at 1000 watt 220 volt is connected to 110 volt line. Power consumed is. તમને હીટર કોઇલ આપેલી છે, એના રેટિંગ તમને કીધેલા છે 1000 વોટ અને 220 વોલ્ટ, અને આ કોઇલને આપણે 110 વોલ્ટની લાઇન સાથે કનેક્ટ કરીએ તો પાવર કેટલો કન્ઝ્યુમ કરશે? હવે અહીંયા જે હીટર કોઇલ છે એના રેટિંગ તમને અહીંયા કીધેલા છે કે 1000 વોટ 220 વોલ્ટ, આ એના રેટિંગ છે, બરાબર. પણ તમને શું કીધું છે કે એ 110 વોલ્ટની લાઇન સાથે આપણે જ્યારે કનેક્ટ કરીએ ત્યારે 110 વોલ્ટની લાઇન સાથે જ્યારે એનું કનેક્શન આવશે, બરાબર, તો ત્યારે એનો પાવર કેટલો હશે, કેટલો પાવર કન્ઝ્યુમ કરશે? તો ફર્સ્ટ ઓફ ઓલ તો હીટર કોઇલ આપણે જે કનેક્ટ કરેલી છે એના પાવર અને એના વોલ્ટેજ, જે રેટેડ વોલ્ટેજ, રેટેડ પાવર છે એના આધારે આપણે એનો રેઝિસ્ટન્સ ફાઇન્ડ આઉટ કરી શકીએ, બરાબર ને. તો P ઇઝ ઇક્વલ ટુ V²/R ઇક્વેશન ઉપરથી આપણે P 1000 વોટ અને V 220 વોલ્ટ લઈ અને એનો રેઝિસ્ટન્સ આપણે પહેલાં તો ફાઇન્ડ આઉટ કરશું, અને પછી એ રેઝિસ્ટન્સનો ઉપયોગ કરી એ રેઝિસ્ટન્સની જે વેલ્યુ આવશે, R ઇઝ ઇક્વલ ટુ જે વેલ્યુ હશે એ વેલ્યુ અને 110 વોલ્ટ વોલ્ટેજ તરીકે આપણે લઈએ, પછી એનો પાવર ફાઇન્ડ કરીએ તો આપણે એનો પાવર મળી જશે. તો અહીંયા ઓપ્શન છે તમારી પાસે, ઓપ્શનમાં આપણે કહી શકીએ કે 250 વોટ છે, 500 વોટ, 200 વોટ એન્ડ ડી 400 વોટ. તો એનું પહેલાં તો સોલ્યુશન જોઈએ. તો જો અહીંયા તમને કીધેલું છે કે રેઝિસ્ટન્સ ઓફ હીટર કોઇલ આપણે કીધું એ પ્રમાણે પહેલાં ફાઇન્ડ કર્યું છે. P ઇઝ ઇક્વલ ટુ V²/R, સો R ઇઝ ઇક્વલ ટુ V²/P. સો 220 વોલ્ટ સ્ક્વેર ડિવાઈડ બાય 1000, તો 484 ડિવાઈડ બાય 10. દેટ્સ વાય ધ રેઝિસ્ટન્સ ઓફ હીટર કોઇલ ઇઝ 48.4 ઓમ. હવે એનો યુઝ કરીએ અને 110 વોલ્ટની લાઇન સાથે એને કનેક્ટ કરીએ ત્યારે પાવર કેટલો મળે? તો 110 વોલ્ટની લાઇન સાથે કનેક્ટ કરીએ સો પાવર કન્ઝ્યુમ એટ 110 વોલ્ટ. તો V² હવે કેટલા લેવાના છે? 110 વોલ્ટ. સો 110નો સ્ક્વેર ડિવાઈડ બાય રેઝિસ્ટન્સ આપણે મળી ગયો છે 48.4 ઓમ. સો 110 સ્ક્વેર ડિવાઈડ બાય 48.4, અને આનું કેલ્ક્યુલેશન તમે કરશો તો આન્સર મળશે તમને 250 વોટ. સો અવર આન્સર ઇઝ A 250 વોટ, રાઈટ. તો આના આધારે આ જે ઇક્વેશન છે એના આધારે ઘણા બધા MCQ આપણને પૂછાઈ શકે છે. ત્યારબાદ હવે આપણે નેક્સ્ટ MCQ જોઈએ, MCQ નંબર 16. Two resistors connected in parallel across a cell of negligible internal resistance. બે રેઝિસ્ટર છે એને આપણે પેરેલલી કનેક્ટ કરેલા છે અને સોર્સ કનેક્ટ કરેલો છે, એનો ઇન્ટરનલ રેઝિસ્ટન્સ negligible છે. Use 4 times the power that they would use when in series across the same cell. હવે જ્યારે એને સિરીઝમાં કનેક્ટ કરીએ તો આપણે 4 ગણો પાવર છે એ એઝ્યુમ કરવાનો છે, યુઝ કરવાનો છે. ઇફ વન ઓફ ધ રેઝિસ્ટન્સ ઇઝ 10 ઓમ, ધ રેઝિસ્ટન્સ ઓફ ધ અધર ઇઝ. બે રેઝિસ્ટન્સમાંથી એકની વેલ્યુ આપેલી છે 10 ઓમ છે, તો બીજાની વેલ્યુ કેટલી હશે? ઓપ્શન આપણે આપેલા છે એ 20 ઓમ, B 10 ઓમ, C 40 ઓમ, D 5 ઓમ. તો સોલ્યુશન જોઈએ તો આપણને અહીંયા કીધું છે કે સપોઝ ધ અધર રેઝિસ્ટન્સ ઇઝ R ઓમ. એક આપણે કીધેલો છે કે એક રેઝિસ્ટન્સ છે એ 10 ઓમનો છે અને બીજો રેઝિસ્ટન્સ આપણે R ઓમ છે એવું એઝ્યુમ
કરી લઈએ, બરાબર. અને એને જે સેલ આપણે કીધો છે V વોલ્ટના સેલ સાથે આપણે કનેક્ટ કરીએ છીએ. વેન ધ રેઝિસ્ટન્સ આર કનેક્ટેડ ઇન સિરીઝ ધ ટોટલ રેઝિસ્ટન્સ RS ઇઝ ઇક્વલ ટુ R પ્લસ 10. બે રેઝિસ્ટર છે, એમાં એક R ઓહમનો છે ને એક 10 ઓહમનો છે, તો એનો ટોટલ સરવાળો એ સિરીઝમાં થશે. તો RS ઇઝ ઇક્વલ ટુ R પ્લસ 10 એન્ડ ધ પાવર ડિસિપેટેડ PS ઇઝ ઇક્વલ ટુ V સ્ક્વેર બાય RS, બરાબર. V સ્ક્વેર બાય R ઇક્વેશન ઉપરથી જો સિરીઝમાં આપણે લઈએ તો PS ઇઝ ઇક્વલ ટુ V સ્ક્વેર બાય RS ઇક્વેશન વડે ફાઇન્ડ આઉટ કરી શકીએ. વેન ધ રેઝિસ્ટન્સ આર કનેક્ટેડ ઇન પેરેલલ, હવે જો આપણે આ જ રેઝિસ્ટન્સને પેરેલલમાં કનેક્શન કરીએ તો ટોટલ રેઝિસ્ટન્સ RP, તો આપણે ખબર છે કે બે રેઝિસ્ટન્સ R1 R2 હોય, પેરેલલ કનેક્શન કરીએ તો R પેરેલલ ઇઝ ઇક્વલ ટુ R1 R2 ડિવાઇડ બાય R1 પ્લસ R2. તો અહીંયા R1 તમારી પાસે 10 છે, R2 R છે, તો 10 ઇન્ટુ R ડિવાઇડ બાય R પ્લસ 10 એન્ડ ધ પાવર ડિસિપેટેડ PP ઇઝ ઇક્વલ ટુ V સ્ક્વેર બાય RP વડે આપણે ઇન્ડિકેટ કરી શકીએ છીએ. હવે તમને કીધું એ પ્રમાણે યુઝ 4 times ધ પાવર દેટ they would use, બરાબર. એટલે કે પેરેલલમાં જે પાવર યુઝ કરે છે એના કરતાં 4 ગણો પાવર આપણે સિરીઝમાં વાપરે છે એવું લેવાનું છે. તો PP જે પેરેલલ કનેક્શનમાં જે એનો પાવર થશે એને PP વડે ઇન્ડિકેટ કરેલો છે. સો PP ઇઝ ઇક્વલ ટુ 4 PS. So here PP is equal to V square by RP as per the equation and PS is equal to V square by RS. So V square by RP is equal to 4 V square by RS, right. હવે અહીંયા આપણે RS is equal to 4P લઈ શકીએ, બરાબર. RS is equal to 4P આપણે લઈ શકીએ કારણ કે અહીંયા આપણે જોઈએ તો આ ઇક્વેશનમાં V સ્ક્વેર કેન્સલ આઉટ થઈ જશે. RS ઇઝ ઇક્વલ ટુ 4P એ તમારો આન્સર થશે. નાવ RS, તો RS આપણે ફાઇન્ડ કર્યો છે, RS ઇઝ ઇક્વલ ટુ R પ્લસ 10 ઇઝ ઇક્વલ ટુ 4 ઇન્ટુ RP ઇઝ ઇક્વલ ટુ 10R ડિવાઇડ બાય 10 પ્લસ R. અને આનું તમે સોલ્યુશન લેશો તો તમને Rની વેલ્યુ જે મળશે, Rની વેલ્યુ કેટલી મળશે? 10 ઓહમ. સો અવર આન્સર ઇઝ B, 10 ઓહમ. નાવ ધ નેક્સ્ટ MCQ નંબર 17. તમને અહીંયા કીધેલું છે ધ વોટર ઇન એન ઇલેક્ટ્રિકલ કેટલ બિગિન્સ ટુ બોઇલ ઇન 15 minutes આફ્ટર બિંગ સ્વિચ્ડ ઓન. ઇલેક્ટ્રિક કેટલી જે છે એમાં પાણી ભરેલું છે અને પાણી ઉકળવાનું ચાલુ કરશે, બિગિન્સ ટુ બોઇલ ઇન 15 minutes, 15 મિનિટમાં ઉકળવાનું સ્ટાર્ટ કરશે. જ્યારે આપણે સ્વિચ ઓન કરશું ત્યારબાદ 15 મિનિટમાં એ ઉકળવાનું સ્ટાર્ટ કરશે. યુઝિંગ ધ સેમ મેઇન સપ્લાય, અહીંયા વોલ્ટેજ મેઇન સપ્લાય છે એ કેવો લેવાનો છે? સેમ મેઇન સપ્લાય આપણે જો યુઝ કરીએ. શુડ ધ લેન્થ ઓફ વાયર યુઝડ એઝ અ હીટિંગ એલિમેન્ટ બી ઇન્ક્રીઝ ઓર ડિક્રીઝ ઇફ વોટર ઇઝ ટુ બી બોઇલ્ડ ઇન 10 minutes. એટલે કે જો જે પાણી આપણે 15 મિનિટમાં જે પાણી ઉકળેલું છે અને સેમ સપ્લાય વોલ્ટેજ સાથે એને ફરીથી કનેક્ટ કરીને એ જ પાણીને આપણે 10 મિનિટમાં જો એને બોઇલ કરવાનું ચાલુ કરવું હોય, બરાબર, તો જે હીટિંગ એલિમેન્ટ આપણે વાપરેલો છે એ ઇલેક્ટ્રિક કેટલમાં, એ હીટિંગ એલિમેન્ટની જે લેન્થ છે, વાયરની જે લેન્થ છે એ વધારવી પડશે કે ઘટાડવી પડશે? તો ઓપ્શન તો એ જ હશે ઇન્ક્રીઝ, ડિક્રીઝ, અનચેન્જ, નન ઓફ ધ અબો. હવે આપણને કઈ રીતે ખબર પડશે? બરાબર. હવે પહેલી વસ્તુ તો એ છે કે 15 મિનિટમાં પાણી ઉકળે છે અને એને આપણે 10 મિનિટમાં ઉકળાવવું છે તો શું કરવું પડે? તો કે જે હીટ પ્રોડ્યુસ થાય છે ઇલેક્ટ્રિક કેટલમાં, એ હીટ જો વધારે પ્રોડ્યુસ થતી હોય, જે પહેલાં 15 મિનિટમાં થાય છે એના કરતાં વધારે હીટ પ્રોડ્યુસ થાય તો જે પાણી છે એ 10 મિનિટમાં ઉકળી શકે, બરાબર. તો H ઇઝ ઇક્વલ ટુ I સ્ક્વેર R, R ઇઝ ઇક્વલ ટુ રો L બાય A. હવે H ઇઝ ઇક્વલ ટુ I સ્ક્વેર R છે એટલે કે તમારી હીટ જે છે એ રેઝિસ્ટન્સના ડિરેક્ટલી પ્રપોર્શનલમાં છે અને તમારો રેઝિસ્ટન્સ છે એ લેન્થના ડિરેક્ટલી પ્રપોર્શનલમાં છે. તો આપણે અહીંયા કહી શકીએ કે ડિક્રીઝ, બરાબર. તો જો આ વાયર જે છે એ વાયરનું કહી શકાય કે ઘટશે તો તમારો જે પાણી છે ઇલેક્ટ્રિક કેટલમાં એ સેમ સપ્લાય ઉપર આપણે 10 મિનિટમાં ઉકાળી શકશું. નેક્સ્ટ MCQ તમને આપેલો છે, અ 100 વોટ બલ્બ વિલ ગીવ હીટ and light energy of 100 joule per second, 200 joule per second, 50 joule per second, 150 joule per second. 100 વોટનો બલ્બ હોય તો જે હીટ અથવા તો લાઇટ એનર્જી આપે છે કેટલા જૂલ પર સેકન્ડ આપશે? તો અહીંયા ઓબ્વિયસલી એક રિલેશન તમારે યાદ રાખવું પડે કે 1 વોટ ઇઝ ઇક્વલ ટુ 1 જૂલ પર સેકન્ડ. સો 100 વોટ છે તો 100 વોટનો બલ્બ 100 જૂલ પર સેકન્ડ જેટલી હીટ એન્ડ લાઇટ એનર્જી છે પ્રોડ્યુસ કરશે. એટલે કે અહીંયા આપણો આન્સર થશે એ 100 જૂલ પર સેકન્ડ. નાઉ ધ નેક્સ્ટ MCQ નંબર 19 તમને આપેલો છે, અ યુનિફોર્મ વાયર when connected directly across a 200 volt line produce a heat H per second.
યુનિફોર્મ વાયર આપણે 200 વોલ્ટના સપ્લાય સાથે કનેક્ટ કરીએ તો એ હીટ H પ્રોડ્યુસ કરશે. ઇફ ધ વાયર ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ n ઇક્વલ પાર્ટ્સ, જો આ જ વાયરને આપણે n જેટલા ભાગમાં, n જેટલા સરખા ભાગમાં જો ડિવાઈડ કરીએ, એન્ડ ઓલ ધ પાર્ટ્સ આર કનેક્ટેડ ઇન પેરેલલ એક્રોસ ધ સેમ વોલ્ટેજ, ધ હીટ પ્રોડ્યુસ પર સેકન્ડ ઇઝ, n ભાગમાં આપણે એને ડિવાઈડ કરીએ છીએ, સરખા ભાગમાં n સરખા ભાગમાં ડિવાઈડ કરીએ છીએ, અને હવે એ બધા જ ભાગને આપણે પેરેલલમાં કનેક્ટ કરીએ તો ધ હીટ પ્રોડ્યુસ પર સેકન્ડ કેટલી હીટ પ્રોડ્યુસ થશે. ઓપ્શન છે એ H, B NH, C n²H, D H/n². સોલ્યુશન જોઈએ તો અહીંયા તમને કીધેલું છે ધ હીટ પ્રોડ્યુસ પર સેકન્ડ ઇઝ ઇક્વલ ટુ ઇઝ પ્રપોર્શનલ ટુ 1/r, બરાબર. તો H ઇઝ ઇક્વલ ટુ V²/R. સપ્લાય વોલ્ટેજ સેમ લીધેલો છે એટલે આપણે ઇક્વેશન લીધું V²/R. તો V કોન્સ્ટન્ટ છે, દેટ મીન્સ કે H ઇઝ ઇન્વર્સલી પ્રપોર્શનલ ટુ R. રેઝિસ્ટન્સની વેલ્યુ જેટલી ઓછી એટલી હીટ પ્રોડ્યુસ થશે, વધારે થશે, રાઈટ. સો ઇન ફર્સ્ટ કેસ ડાયરેક્ટલી કહી શકાય H ઇઝ પ્રપોર્શનલ ટુ 1/R, અને સેકન્ડ કેસ માટે આપણે એવું લઈએ કે H ડેશ ઇઝ પ્રપોર્શનલ ટુ 1/R ડેશ, અને બંનેનો રેશિયો લઈએ તો આપણે કહી શકીએ H ડેશ ડિવાઈડ બાય H ઇઝ ઇક્વલ ટુ R/R ડેશ, રાઈટ. હવે અહીંયા આપણે R/R ડેશ, તો પહેલાં તો રેઝિસ્ટન્સ R જેટલો હતો, પછી આપણે શું કર્યું કે એના n સરખા ભાગમાં આપણે એનો n સરખા ભાગમાં એને કહી શકાય કે એને ડિવાઈડ કરી દીધું, તો R ડેશની વેલ્યુ કેટલી મળશે? સો R ડેશની વેલ્યુ તમને મળશે R/n, રાઈટ. સો અહીંયા તમારું R ડેશ ઇઝ ઇક્વલ ટુ R/n મલ્ટીપ્લાય બાય 1/n ઇઝ ઇક્વલ ટુ RN² થશે. તો અહીંયા H ડેશ ડિવાઈડ બાય H ઇઝ ઇક્વલ ટુ તમને શું મળશે? n², અને n² મળે છે એટલા માટે H ડેશ ઇઝ ઇક્વલ ટુ n²H એ તમારો આન્સર થશે. તો દેટ્સ વાય અહીંયા 19મા MCQમાં તમારો આન્સર થશે C n²H. એટલે કે જ્યારે આપણે n સરખા ભાગમાં ડિવાઈડ કરી દઈએ અને એ n સરખા ભાગમાં ડિવાઈડ કરી અને આપણે પેરેલલમાં કનેક્ટ કરીએ ત્યારે જે હીટ પ્રોડ્યુસ થશે એ પહેલાં જે કનેક્શન હતું એના કરતાં n² ગણી હીટ વધારે પ્રોડ્યુસ થશે. સો આન્સર ઇઝ C n²/H. નાઉ ધ 20 MCQ નંબર 20 આપણે જોઈએ તો 20 MCQમાં તમને કીધેલું છે 3 ઇક્વલ રેઝિસ્ટર ઇન અ સિરીઝ એક્રોસ અ સોર્સ ઓફ EMF. 3 ઇક્વલ રેઝિસ્ટન્સ તમને આપેલા છે, 3 રેઝિસ્ટર છે ઇક્વલ વેલ્યુના, ટુગેધર ડિસિપેટ 10 વોટ, બરાબર. જો આપણે 3 સરખા વેલ્યુના રેઝિસ્ટરને સિરીઝમાં કનેક્ટ કરીએ ત્યારે એ પાવર 10 વોટનો પાવર છે ડિસિપેટ કરશે. હવે આ 3 જે આપણે રેઝિસ્ટર લીધેલા છે એને આપણે કનેક્ટેડ ઇન પેરેલલમાં કનેક્શન કરીએ એક્રોસ ધ સેમ EMF, વોલ્ટેજ સોર્સ સેમ છે, તો પાવર ડિસિપેટેડ વિલ બી, ત્યારે પાવર કેટલો ડિસિપેટ થશે? તો તમને ઓપ્શન આપેલા છે 10 વોટ, 30 વોટ, 90 વોટ એન્ડ 10/3 વોટ. તો હવે આના માટે પણ બહુ સિમ્પલ આપણે સોલ્યુશન જોઈ લઈએ. તો તમને અહીંયા કીધેલું છે 3 ઇક્વલ રેઝિસ્ટન્સ, બરાબર. તો 3 ઇક્વલ રેઝિસ્ટન્સ આપેલા છે, આપણે લઈએ કે ધારો કે R1, R2, R3 છે અને એની વેલ્યુ 1 ઓહમ છે એવું આપણે એઝ્યુમ કરીએ. ત્રણે સરખા છે એટલે 1 ઓહમ ત્રણેયની વેલ્યુ લઈએ. હવે જો આપણે સિરીઝમાં લઈએ તો 1 + 1 + 1 એટલે કે 3 ઓહમ થશે, અને પેરેલલમાં લઈએ તો 1 × 1 × 1 ડિવાઈડ બાય 1 + 1 + 1 એટલે કે 1/3 ઓહમ થશે. હવે સિરીઝમાં પાવર કેટલો થાય તો કે PS ઇઝ ઇક્વલ ટુ V²/RS, V²/RS એટલે કે 3 ઇઝ ઇક્વલ ટુ 10 આપણે આપેલું છે, બરાબર. જો અહીંયા કીધું છે સિરીઝ એક્રોસ સોર્સ ઓફ EMF ટુગેધર ડિસિપેટેડ 10 વોટ, સિરીઝ કનેક્શનમાં પાવર કેટલો આપેલો છે? 10 વોટ આપેલો છે. તો V²/3 ઇઝ ઇક્વલ ટુ 10. સો V² ઇઝ ઇક્વલ ટુ કેટલા મળશે આપને? 30 મળશે. પેરેલલમાં પાવર લઈએ તો પાવર ઇન પેરેલલ, દેટ મીન્સ PP ઇઝ ઇક્વલ ટુ V²/RP. RPની વેલ્યુ છે 1/3. સો RP ઇઝ ઇક્વલ ટુ 1/3 અને V² જે અહીંયા આપણે લીધેલું છે સેમ વોલ્ટેજ સોર્સ છે તો અહીંયા પણ આપણે 30 લઈ શકીએ. તો 30 ડિવાઈડ બાય 1/3 છેદનો છેદ અંશમાં, તો 30 મલ્ટીપ્લાય બાય 3. દેટ્સ વાય પેરેલલમાં કનેક્શન કરશું ત્યારે એનો પાવર કેટલો મળશે તો કે 90 વોટ પાવર જે છે એ પ્રોડ્યુસ થશે. સો ધ આન્સર ઇઝ C 90 વોટ. ત્યારબાદ નેક્સ્ટ MCQ 21 આપણે જોઈએ તો એમાં તમને કીધેલું છે 2 કોઇલ્સ કનેક્ટેડ ઇન પેરેલલ એક્રોસ 100 વોલ્ટ સપ્લાય. 2 કોઇલ્સ છે, 2 કોઇલ્સ લીધેલી છે અને 100 વોલ્ટના સપ્લાય સાથે કનેક્ટ કરેલું છે ત્યારે 10 એમ્પિયર છે એ કરંટ લે છે. ધ પાવર ડિસિપેટેડ ઇન 1 કોઇલ ઇઝ 600 વોટ.
તો આ બે કોઇલમાંથી એક કોઇલમાં જો 100 વોટના સપ્લાય સાથે કનેક્ટ કરીએ, 10 એમ્પિયર કરંટ લઈએ, પેરેલલ કનેક્શન કરેલું છે, તો એક કોઇલ છે 600 વોટનો પાવર લે છે. તો સો ધ રેઝિસ્ટન્સ ઓફ ધ અધર ઇઝ, તો બીજાનો રેઝિસ્ટન્સ કેટલો હશે? ઓપ્શન આપેલા છે 25 ઓમ, બી 250 ઓમ, સી 125 ઓમ, ડી 12.5 ઓમ. તો આના માટે પણ આપણે સોલ્યુશન જોઈએ. તો અહીંયા આપણે કીધેલું છે પેરેલલ કનેક્શન છે, તો પેરેલલ કનેક્શનમાં પાવર ટોટલ પાવર કેટલો મળશે? તો કે પીટી અથવા તો પીપી વડે ઇન્ડિકેટ કરીએ. સો P1 પ્લસ P2. હમણાં આપણે આગળના MCQમાં રિલેશન જોયું હતું કે સિરીઝમાં હોય તો કઈ રીતે આવશે અને પેરેલલમાં હોય તો કઈ રીતે ટોટલ પાવર મળશે. તો પેરેલલ માટે ટોટલ પાવર મળશે P1 પ્લસ P2. અહીંયા તમને P1 આપેલો છે 600 વોટ, વોલ્ટેજ V 100 વોલ્ટ આપેલો છે, કરંટ 10 એમ્પિયર આપેલો છે. તો PT ઇઝ ઇક્વલ ટુ VI આપણે કરી શકીએ ટોટલ પાવર. ટોટલ પાવર એટલે કે સપ્લાયમાંથી જેટલો પાવર મળતો હોય તો સપ્લાય વોલ્ટેજ મલ્ટીપ્લાય બાય સપ્લાય કરંટ, તો V ઇન્ટુ I. સો 100 ઇન્ટુ 10 દેટ મીન્સ કે ટોટલ પાવર મળશે તમને 1000 વોટ. અને તમારે ફાઇન્ડ આઉટ શું કરવાનું છે? રેઝિસ્ટન્સ ઓફ ધ અધર ઇઝ. તો એના માટે પહેલાં તો આપણે એનો પાવર ફાઇન્ડ આઉટ કરી લઈએ. સો P2 ઇઝ ઇક્વલ ટુ આપણે કહી શકીએ P2 ઇઝ ઇક્વલ ટુ PT માઇનસ P1 ઉપરના ઇક્વેશન પ્રમાણે, આ ઇક્વેશન પ્રમાણે, બરાબર. સો 1000 માઇનસ 600, તો P2 તમને કેટલો મળશે? 400 વોટ, રાઈટ. હવે P2 આપણી પાસે છે, વોલ્ટેજ તો સેમ છે 100 વોટ, તો એના ઉપરથી રેઝિસ્ટન્સ ફાઇન્ડ આઉટ કરી શકીએ. સો P2 ઇઝ ઇક્વલ ટુ V² બાય R2. એન્ડ R2 ફાઇન્ડ આઉટ કરવું હોય તો P2ને આપણે છેદમાં લઈ લઈએ, V² બાય P2. V આપણે છે આપેલા છે 100 વોલ્ટ, તો 100 મલ્ટીપ્લાય બાય 100 ડિવાઇડ બાય 400. સો ધ આન્સર R2 ઇઝ ઇક્વલ ટુ 25 ઓમ. દેટ્સ વાય આ MCQ માટે આપણો આન્સર મળશે એ 25 ઓમ. ત્યારબાદ નેક્સ્ટ MCQ જોઈએ આપણે, MCQ નંબર 22. એમાં તમને આપેલું છે આ હાઉસ ઇઝ સર્વડ બાય અ 220 વોલ્ટ લાઇન. એક ઘર છે 220 વોલ્ટનો સપ્લાય આવે છે. ઇન અ સર્કિટ પ્રોટેક્ટેડ બાય અ ફ્યુઝ માર્કડ 9 એમ્પિયર. સર્કિટમાં ફ્યુઝ કનેક્ટ કરેલો છે જે 9 એમ્પિયરના રેટિંગનું છે. ધ મેક્સિમમ નંબર ઓફ 60 વોટ લેમ્પ્સ ઇન પેરેલલ દેટ કેન બી ટર્ન ઓન ઇઝ. પેરેલલમાં આપણે 60 વોલ્ટનો એક લેમ્પ આપણે કનેક્ટ કરવો હોય તો એવા કેટલા લેમ્પ આ રેટિંગ માટે કરી શકાય? એટલે 220 વોલ્ટની લાઇન છે, 9 એમ્પિયરનો 9 એમ્પિયરનો ફ્યુઝ આપણે લીધેલો છે. તો ટોટલ પાવર પહેલાં તો એ ફ્યુઝ બ્લો ઓફ ના થાય ત્યાં સુધીમાં કેટલો ટોટલ પાવર લઈ શકે? સો P ઇઝ ઇક્વલ ટુ VI આપણે કહી શકીએ. તો P ઇઝ ઇક્વલ ટુ VI લઈએ તો 220 મલ્ટીપ્લાય બાય 9, રાઈટ. તો 220 મલ્ટીપ્લાય બાય 9 કરશો એટલે જે આન્સર મળશે એ તમારો ટોટલ પાવર રેટિંગ થશે. હવે ટોટલ પાવર રેટિંગ આપણને આપેલો છે, આપણી પાસે 60 વોલ્ટનો એક લેમ્પ છે, તો આ સપોઝ કે આના જેટલા પાવર રેટિંગ આવે એવા એ પાવર રેટિંગમાં કેટલા 60 વોટના લેમ્પ આપણે લગાવી શકીએ? તો જે પાવર મળે 220 મલ્ટીપ્લાય બાય 9 કરતાં જે આપણને પાવર મળશે એને ડિવાઈડ બાય 60 કરી દઈએ તો આપણને બલ્બ જે લેમ્પ છે લેમ્પની સંખ્યા મળી જશે. ઓપ્શન છે 33, 25, 44, 22. એન્ડ સોલ્યુશન આપણે કીધું એ પ્રમાણે તમને કીધેલું છે કે 60 વોલ્ટનો લેમ્પ છે તો ટોટલ પાવર P ઇઝ ઇક્વલ ટુ 60 ઇન્ટુ N. આ N કેટલા છે એ આપણે ફાઇન્ડ આઉટ કરવાના છે, બરાબર. તો સપ્લાય ઉપરથી P ઇઝ ઇક્વલ ટુ VI ઉપરથી આપણે ફાઇન્ડ આઉટ કરી શકીએ, બરાબર. તો P ઇઝ ઇક્વલ ટુ VI, તો V 220 મલ્ટીપ્લાય બાય 9 અને 60 ઇન્ટુ N ફાઇન્ડ આઉટ કરવો છે તો 220 મલ્ટીપ્લાય બાય 9 ડિવાઇડ બાય 60. સો ધ આન્સર ઇઝ 33. એટલે કે 220 વોલ્ટની લાઇનમાં સર્કિટમાં જો 9 એમ્પિયરનો ફ્યુઝ કનેક્ટ કરેલો હોય અને આપણી પાસે 60 વોટના લેમ્પ હોય તો આપણે ટોટલ એવા 33 લેમ્પ જે છે એ આપણે કનેક્ટ કરી શકીએ. સો ધ આન્સર ઇઝ એ 33. નેક્સ્ટ MCQ તમને આપેલો છે 23 નંબર. અ રેઝિસ્ટર R1 ડિસિપેટેડ ધ પાવર P. રેઝિસ્ટન્સ એક છે R1 એ પાવર P ડિસિપેટ કરે છે વેન કનેક્ટેડ ટુ અ સર્ટેન જનરેટર. કોઈ એક જનરેટર સાથે આપણે કનેક્ટ કરી લઈએ, બરાબર. ઇફ અ રેઝિસ્ટન્સ ઓફ R2 ઇઝ પુટ ઇન સિરીઝ વિથ R1 ધેન ધ પાવર ડિસિપેટેડ. હવે ઓબ્વિયસલી છે એક રેઝિસ્ટન્સ P જેટલો પાવર લે છે, જનરેટરના વોલ્ટેજ આપણે V એઝ્યુમ કરીએ અને બીજો રેઝિસ્ટર આપણે સિરીઝમાં મૂકીએ, બરાબર. તો સિરીઝ કનેક્શનમાં રેઝિસ્ટરનો સરવાળો થશે પણ પાવર છે તો પાવર ટોટલ પાવર 1/P ઇઝ ઇક્વલ ટુ 1/P1 પ્લસ 1/P2 મળશે, બરાબર ને. તો પાવર ડિસિપેટેડ છે એ હંમેશા ઘટશે. એટલે ઓપ્શન આપણે જોઈ લઈએ તો ઇન્ક્રીઝ, ડિક્રીઝ, remains the same, any of the above depending upon the relative values of R1 and R2. સો ધ આન્સર આપણો જે મળશે એ મળશે B, ડિક્રીઝ. પણ કઈ રીતે આપણે જોઈ લઈએ. જો R1 ડિસિપેટેડ ધ પાવર P જે આપણે આપેલું છે
વોલ્ટેજ આપણે V જેટલા કનેક્ટ કરેલા છે એવું આપણે એઝ્યુમ કરી લઈએ. R2 પુટ ઇન સિરીઝ વિથ R1, સો R ઇઝ ઇક્વલ ટુ R1 પ્લસ R2 થશે, રાઈટ. એન્ડ ટોટલ પાવર P ઇન્ટુ P2 ડિવાઈડ બાય P પ્લસ P2 થશે. અને P2 અહીંયા આપણે એઝ્યુમ કરેલું છે કે R2 જે રેઝિસ્ટન્સ સિરીઝમાં કનેક્ટ કરીએ છીએ એનો પાવર P2 છે. અથવા તો આપણે 1/PT ઇઝ ઇક્વલ ટુ 1/P પ્લસ 1/P2 આ ઇક્વેશન પણ લઈ શકીએ, બંને સેમ જ છે, રાઈટ. તો આ ઇક્વેશન પ્રમાણે આપણે ફોકસ કરીએ તો સિરીઝમાં રેઝિસ્ટન્સ એક કનેક્ટ કરશું તો એનો પાવર છે એ પાવર ડિસિપેટેડ ડિક્રીઝ થશે. ધેટ્સ વાય ધ આન્સર ઇઝ બી ડિક્રીઝ. નેક્સ્ટ MCQ જોઈએ 24, જેમાં તમને આપેલું છે હાઉ મેની કેલરીઝ ઓફ હીટ વિલ બી એપ્રોક્સિમેટલી ડેવલપ્ડ ઇન 210 વોટ ઇલેક્ટ્રિક બલ્બ ઇન 5 મિનિટ. એટલે કે જે 210 વોટનો ઇલેક્ટ્રિક બલ્બ આપણે 5 મિનિટ સુધી ચાલુ રાખશું તો કેટલા કેલરી હીટ છે એ જનરેટ થશે. ઓપ્શન જોઈ લઈએ. 15,000, 1050, 63,000, 8,000. સોલ્યુશન જોઈએ તો અહીંયા તમને પાવર રેટિંગ આપેલો છે P, ટાઈમ આપેલો છે T, બરાબર. તો આપણે હીટ કેલ્ક્યુલેટ કરવાની છે તો હીટ માટેનું ઇક્વેશન થશે I2RT અને I2R. તો I2R ઇઝ ઇક્વલ ટુ પાવર લઈ શકીએ P, તો હીટ માટેનું ઇક્વેશન થશે H ઇઝ ઇક્વલ ટુ PT. અને અહીંયા ટાઈમ મિનિટમાં છે તો એને આપણે સેકન્ડમાં કન્વર્ટ કરવો પડશે. સોલ્યુશન જોઈએ એટલે તમને ખ્યાલ આવશે. સો અહીંયા ઇક્વેશન લખેલું છે H ઇઝ ઇક્વલ ટુ V2/R ઇન્ટુ T, અથવા તો I2RT પણ તમે લખી શકો, ઇઝ ઇક્વલ ટુ V2/R એટલે કે પાવર P ઇન્ટુ T, રાઈટ. સો P તમને કીધેલો છે 210 વોટ, T આપેલો છે 5 મિનિટ અને સેકન્ડમાં કન્વર્ટ કરી તો 1 મિનિટ એટલે 60 સેકન્ડ, તો 5 મિનિટ એટલે 300 સેકન્ડ લઈ શકાય. સો H કેટલી મળશે તો કે 210 મલ્ટીપ્લાય બાય 300, દેટ મીન્સ કે 63,000 ઝૂલ. હવે અહીંયા ખાસ વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે હાઉ મેની કેલરીઝ ઓફ હીટ તમને મળે છે એ ફાઇન્ડ આઉટ કરવાની છે. તમારે જૂલમાં આન્સર નથી લેવાનો, કેલરીમાં લેવાનો છે. તો હવે જૂલ અને કેલરી વચ્ચેનું રિલેશન આપણને ખબર હોવું જોઈએ. એટલે કે 1 કેલરી ઇઝ ઇક્વલ ટુ 4.2 જૂલ. આ રિલેશન યાદ રાખવું પડશે. 1 કેલરી ઇઝ ઇક્વલ ટુ 4.2 જૂલ આપણે લઈ શકીએ છીએ. તો 1 જૂલ એટલે 1/4.2 કેલરી કહી શકાય, બરાબર. તો આ જૂલને કેલરીમાં કન્વર્ટ કરવું હોય તો આપણે શું કરવું પડે? 4.2 વડે એને ડિવાઈડ કરવા પડે. સો H ઇન કેલરીઝ આપણે ફાઇન્ડ કરવું હોય તો 63,000 મલ્ટીપ્લાય બાય 4.2 આપણે લઈએ તો આપણો આન્સર મળશે 15,000 કેલરી. તો અહીંયા તમારો આન્સર આવશે, આન્સર એ 15,000 કેલરી. અહીંયા ઉતાવળમાં આપણાથી ભૂલ થઈ જાય તો આપણે આન્સર C છે સિલેક્ટ કરીને આવીએ, એટલે કે 63,000 આપણે સિલેક્ટ કરી લઈએ, પણ ખરેખર 63,000 એ જૂલમાં તમારો આન્સર આવશે એઝ પર ધીસ ડેટા. અને આપણે કેલરીમાં કન્વર્ટ કરીએ તો એને 15,000 કેલરીઝમાં આપણે લઈ શકીએ છીએ. નાવ ધ લાસ્ટ MCQ નંબર 25 આપણે કન્સિડર કરીએ તો અહીંયા તમને કીધેલું છે 2 હેડલેમ્પ્સ ઓફ અ કાર. કારના 2 હેડલેમ્પ તમને લીધેલા છે આર ઇન પેરેલલ. કારના 2 હેડલેમ્પ છે એને પેરેલલમાં કનેક્ટ કરેલા છે. ધે ટુગેધર કન્ઝ્યુમ 48 વોટ. 2 પેરેલલમાં છે અને સાથે 48 વોટનો પાવર છે કન્ઝ્યુમ કરે છે વિથ ધ હેલ્પ ઓફ 6 વોલ્ટ બેટરી. ધ રેઝિસ્ટન્સ ઓફ ઇચ બલ્બ ઇઝ. તો અહીંયા બંને સાથે કનેક્ટ કરશું, 48 વોટનો પાવર લેશે, 6 વોલ્ટની બેટરી સાથે કનેક્ટ કરેલા છે તો એનો રેઝિસ્ટન્સ કેટલું મળશે? બંને કારના હેડલેમ્પ છે તો બંને લેમ્પ સરખા જ હશે, એટલો મતલબ કે બંનેના રેઝિસ્ટન્સ પણ આપણે કેવા મળશે? સેમ મળશે. તો પહેલાં તો આપણે જોઈ લઈએ આન્સર શું છે. 2/3 ઓમ, 3 ઓમ, 4 ઓમ, 1.5 ઓમ. સોલ્યુશન જોઈએ એટલે ખ્યાલ આવે. તો તમને અહીંયા કીધેલું છે 2 હેડલેમ્પ ઓફ અ કાર ઇન પેરેલલ. તો આપણે જે હેડલેમ્પનો રેઝિસ્ટન્સ છે R1 R2, 2 હેડલેમ્પ છે એટલે R1 અને R2 લીધેલા છે, એનો ટોટલ રેઝિસ્ટન્સ R જેટલો આપણે કન્સિડર કરીએ છીએ અત્યારે. પાવર કન્ઝ્યુમ ટુગેધર, 2 સાથે હોય પેરેલલમાં તો પાવર 48 વોલ્ટ અને બેટરી 6 વોલ્ટની આપણે કનેક્ટ કરેલી છે. હવે પેરેલલ કનેક્શન માટે ટોટલ પાવરનું ઇક્વેશન P ઇઝ ઇક્વલ ટુ P1 પ્લસ P2 થશે. તો P ઇઝ ઇક્વલ ટુ V2/RT is equal to V2/R1 plus V2/R2 and V2/RT ટોટલ પાવર આપેલો છે 48. અહીંયાથી V2 કોમન લઈએ તો V2 ઇન બ્રેકેટ 1/R પ્લસ 1/R. સો 48 અને Vની જગ્યાએ મૂકીએ 6 તો 6 સ્ક્વેર 36, 1/R પ્લસ 1/R ઇઝ ઇક્વલ ટુ 2/R.
આર, અને આને આપણે આર ફાઇન્ડ આઉટ કરવાનો છે તો આર ઇઝ ઇક્વલ ટુ 36/2 મલ્ટીપ્લાય બાય 36 મલ્ટીપ્લાય બાય 2 ડિવાઈડ બાય 48, અને તમારો આન્સર આવશે 1.5 ઓમ. ધેટ્સ વાય આ MCQ માટેનો આપણો આન્સર થશે આન્સર ડી 1.5 ઓમ. તો અહીંયા મિત્રો આપણે ઇલેક્ટ્રિક વર્ક અને પાવર તથા એનર્જીને રિલેટેડ જે બેઝિક ઇલેક્ટ્રિકલ MCQ છે એમાં પાર્ટ 2માં આપણે આ 25 MCQ વિશે માહિતી મેળવી. આગળના વિડીયોમાં પણ આપણે આ જે ઇલેક્ટ્રિક વર્ક, પાવર અને એનર્જીના જે કેટલાક MCQ છે એ આપણે જોઈશું પાર્ટ 3માં. અને જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તમારા મિત્રો સાથે વધુમાં વધુ એને શેર કરો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તથા તમને અહીંયા કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય, કોઈ સજેશન હોય તો કમેન્ટ બોક્સમાં એ જરૂરથી જણાવજો.